હેલો એવરીવન, કેમ છો? મારી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે। આજે આપણે બનાવીશું ફટાફટ તૈયાર થઈ જાય એવું ફુદીના આદુનું શરબત। આ શરબત ઉનાળાની ગરમીમાં ખૂબ જ ફાયદાકારક છે। જો તમે બહાર ઉનાળાની ગરમીમાં નીકળતા હોવ તો આ શરબત જોડે લઈને નીકળો તો ડિહાઇડ્રેશન અને હીટ સ્ટ્રોકથી બચાવે છે। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। તો અહીંયા સ્ટીલના ગ્લાસના માપ પ્રમાણે મેં 3 ગ્લાસ પાણી લીધું હતું અને 5 ચમચી સાકર એડ કરી છે। તમે સાકરની જગ્યાએ ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો। સાકર પાણીમાં ફટાફટ મિક્સ થઈ જાય એટલા માટે મેં બ્લેન્ડર ફેરવી લીધું હતું। ત્યારબાદ અહીંયા ઝીણો ચોપ કરેલો ફુદીનો મેં લીધો છે। જો તમારે ફુદીનો આવો ઝીણો ચોપ કરીને ના એડ કરવો હોય તો તમે એને મિક્સર જારમાં થોડું પાણી લઈને ક્રશ કરીને પણ એડ કરી શકો છો। એક નાનો આદુનો ટુકડો છીણી લીધો હતો। ત્યારબાદ અડધી ચમચી સંચર પાવડર એડ કર્યો છે। તમે ટેસ્ટ પ્રમાણે વધારે ઓછો એડ કરી શકો છો। જીરું પાવડર એડ કરીશું। બરાબર મિક્સ કરી અને મેં અહીંયા 2 આખા લીંબુનો રસ એડ કરી લીધો હતો। જો લીંબુ ઓછા રસવાળા હોય તો તમે 2ની જગ્યાએ 3 પણ લીંબુ વાપરી શકો છો। બરાબર મિક્સ કરીને સર્વ કરવા માટે રેડી છે। તો એમાં આપણે બરફના ટુકડા નાખી અને શરબતને સર્વ કરીશું। તો આવી જ રેસીપી જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો તથા બાજુમાં આવેલ બેલ આઇકન દબાવો જેથી નવી રેસીપીના નોટિફિકેશન તરત મળે। થેન્ક્સ ફોર વોચિંગ।